નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે સીતાફળ રબડી બનાવીશું. તો સીતાફળ રબડીમાં આપણને જોશે મિયા 1 લીટર દૂધ લીધું છે, 5 થી 6 ચમચી ખાંડ છે, થોડાક ડ્રાયફ્રૂટ જે મેં કાજુ અને બદામ લીધી છે અને 2 સીતાફળ. તો ચાલો આજે આપણે સીતાફળ રબડી બનાવીએ. તો હવે આપણે તેમાં સીતાફળનો પલ્પ કાઢી લેશું. આ રીતે મેં એક જાળીવાળી ગળણી લીધી છે, એક બાઉલમાં રાખી આ રીતે બધો પલ્પ કાઢી લેવો. આ રીતે ચમચીની મદદથી આપણે તેને ચલાવતા રહીશું જેથી બધા બિયા નીકળી જાય. બિયા નીકળતા જાય એટલે આપણે એક ડીશમાં કાઢતા જઈશું. આ રીતે સરસ બિયા નીકળવા માંડ્યા છે. આ રીતે નીચે પલ્પ નીકળતો જશે. તો આ રીતે મેં બધા બિયા એક સીતાફળના કાઢી લીધા. હવે આ ઉપરનું પણ આપણે નીચે નાખી દઈશું. તો આ રીતે મેં બધા બિયા કાઢી લીધા છે. હવે આપણે પલ્પ ફ્રીજમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ કરી. તો અહીંયા મેં નોનસ્ટિક કડાઈ મૂકી છે, તેમાં આપણે દૂધ નાખી દઈશું. આપણે થોડીક વાર ફાસ્ટ ગેસ રાખીશું જેથી દૂધ ગરમ થઈ જાય. પછી આપણે ધીમા ગેસે ઉકાળવાનું છે. અહીંયા મેં ઘરની ભેંસનું દૂધ લીધું છે. તો આ રીતે એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસ ધીમો રાખીશું અને સતત હલાવતા રહીશું. તો હવે આપણું દૂધ અડધું થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે તેમાં ખાંડ નાખી દઈશું જેથી ખાંડનું પાણી પણ બળતું થાય. આપણે 5 થી 6 ચમચી ખાંડ લીધી છે, મેં અહીંયા નાખી દીધી છે. થોડીક વાર આપણે ગેસ વધારી દઈશું જેથી ફટાફટ ખાંડ ગળી જાય. હવે આપણે તેને ધીમા ગેસે ઉકળવા દઈશું. રબડી ઉકળતા 20 થી 25 મિનિટ લાગે છે. તો આ રીતે આપણી રબડી સરસ ઘાટી થઈ ગઈ છે અને ત્રીજા ભાગનું દૂધ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે સીતાફળ પલ્પ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસ ધીમો રાખવો. હવે આપણે તેમાં કાજુ બદામ નાખી દઈશું. હવે 1 મિનિટ 2 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. આ સમયે તમારે અહીંયા એલચીનો પાવડર નાખવો હોય તો પણ નાખી શકો છો. મેં અહીંયા નથી નાખ્યો જેથી સીતાફળનો સ્વાદ ન આવે તે માટે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી સીતાફળ રબડી.